हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोडाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે તીખા ગાંઠિયા। તો ફ્રેન્ડ્સ, ફરસાણવાળાની દુકાન કરતાં પણ આ ગાંઠિયા એકદમ મસ્ત તૈયાર થાય છે। આ ગાંઠિયામાં આપણે કોઈ ફૂડ કલરનો ઉપયોગ કરેલો નથી। તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે જારો કે મશીન ના હોય ને તો ગાંઠિયા બનાવવાની એક અલગ રીત પણ તમારી સાથે શેર કરેલી છે। તો સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી તમને મેં આગળ વિડીયોમાં જણાવેલી છે। ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ ફરસા અને સોફ્ટ આ ગાંઠિયા તૈયાર થયેલા છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા તીખા ગાંઠિયા। તો તીખા ગાંઠિયા બનાવવા માટે અહીંયા મેં 400 ગ્રામ ચણાનો લોટ ચાળીને લીધેલો છે। આ લોટ મેં ઘરે જ ચણાની દાળ દળી અને તૈયાર કરેલો છે। ઘણા લોકો એવું કહે છે કે ઘરે દળેલી દાળના લોટમાંથી તમે ગાંઠિયા બનાવો ને તો તમારા ગાંઠિયા બરોબર ના બને। પણ આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરી રહી છું ને એ તમે પહેલી જ વખતમાં પરફેક્ટ ગાંઠિયા બનાવી શકશો। અને તમારો લોટ પેકેટનો હશે કે ઘરે દાળ દળાવીને તૈયાર કરેલો હશે, તમારા ગાંઠિયા પરફેક્ટ જ તૈયાર થશે। તો ગાંઠિયા બનાવવા માટે અહીંયા મેં એક મોટા વાસણમાં 400 ગ્રામ ચણાનો લોટ ઉમેરી દીધો છે। એ સાઈડ પર રાખી દેશું અને ગાંઠિયામાં ઉમેરવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું। મસાલો બનાવવા માટે એક મિક્સિંગ બાઉલ લીધું છે। મિક્સિંગ બાઉલમાં આપણે 3 ચમચી જેટલું તેલ ઉમેરશું। ઘણા લોકો તીખા ગાંઠિયામાં તેલ નથી ઉમેરતા, પણ થોડું તેલ ઉમેરવાથી તીખા ગાંઠિયા ખાવામાં સોફ્ટ તૈયાર થશે। એની સાથે 1 ચમચી અજમો ઉમેરશું, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી કાળા મરીનો ભૂકો। કાળા મરીનો ભૂકો આ રીતે સરસ ચાળીને લેવાનો, જેથી ગાંઠિયા પાડવા ટાઈમે લોટ મશીનમાં અટકાય નહીં। સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું, જેથી ગાંઠિયાનો કલર એકદમ મસ્ત આવશે। અને હવે આવે છે સોડાની વારો। તો સોડા કેટલા ઉમેરવાના અહીંયા તમે જુઓ કે 5 ચમચી જેટલા જ મેં ગાંઠિયાના સોડા લીધા છે। ઘણા લોકો તીખા ગાંઠિયામાં સોડા નથી ઉમેરતા, પણ આ રીતે તમે થોડો સોડાનો ઉપયોગ કરશો ને એટલે ગાંઠિયા ખાવામાં સોફ્ટ તૈયાર થશે અને કડક પણ નહીં બને। અહીંયા તમે જુઓ કે બધો જ મસાલો આપણે તેલ સાથે સરસ મિક્સ કરી લીધો છે। ગાંઠિયાના સોડા તમને કોઈ પણ ફરસાણવાળાની દુકાને મળી જશે। અને જો તમે ફરસાણવાળાની દુકાને તમે ગાંઠિયાના સોડા ના લેવા જાઓ તો સોડા એસ કરીને ગાંઠિયાના સોડા આવે છે, એ સોડા એસનો ઉપયોગ કરવાનો। અને સોડા એસ ના મળે તો તમે કુકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો કે પછી પાપડ ખાર પણ ઉમેરી શકો છો। તો અહીંયા આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે। આ મસાલાથી જ તમારા ગાંઠિયા ખાવામાં ફરસા અને સોફ્ટ તૈયાર થશે। અને મસાલો આ રીતે તેલ સાથે જ મિક્સ કરી દેવાનો। તમે લોટ સાથે આ બધો મસાલો મિક્સ કરશો ને તો લોટમાં પ્રોપર મસાલો સરસ મિક્સ નહીં થાય, પરિણામે તમારા ગાંઠિયા બરાબર નહીં બને। હવે તૈયાર કરેલો મસાલો આપણે લોટ સાથે મિક્સ કરી દઈશું અને જે બાઉલમાં મસાલો ચોટેલો છે ને એમાં પણ થોડો લોટ ઉમેરી અને બધો જ મસાલો આપણે લોટ સાથે મિક્સ કરી લેશું। ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એ જ હોય છે કે મારા વ્યુઅર્સને એકદમ સરળ રેસીપી બતાવું, જેથી જો પહેલી જ વખત તમે કોઈ પણ વેરાયટી બનાવતા હોય ને તો તમારી વેરાયટી પરફેક્ટ જ બને। પહેલાં જે આપણે મસાલો તૈયાર કરેલો છે ને બધો જ મસાલો લોટ સાથે મિક્સ કરી લેશું। લોટના એક એક કણમાં મસાલો અને મોણ સરસ મિક્સ થઈ જવું જોઈએ। અને આ બધી પ્રોસેસ તમારે હાથેથી જ કરવાની રહેશે। ચમચા કે સ્પેચ્યુલાથી કરશો ને તો લોટમાં મોણ બરોબર મિક્સ નહીં થાય। હવે અહીંયા બધો જ મસાલો આપણે લોટ સાથે સરસ મિક્સ કરી લીધો છે। તો થોડું થોડું પાણી ઉમેરતા લોટ બાંધશું। લોટ આ રીતે ભેગો કરતો જવાનું અને ચણાના લોટમાં ચીકાશ હોવાથી લોટ તમારા હાથમાં પણ ચોંટી જશે, તો લોટને હાથમાંથી દૂર પણ કરતું રહેવાનું। હવે અહીં આપણો લોટ ભેગો તો થઈ ગયો, પણ ગાંઠિયા બનાવવા માટે હજી આ લોટ તૈયાર નથી। તો ગાંઠિયા બનાવવા માટે આપણે જેટલા લુવાની જરૂર છે ને એટલો લુવો અત્યારે અલગ કરી લેશું। લોટ આ રીતે કઠણ જ બાંધવાનો, થોડો કઠણ બાંધી અને સાઈડ પર રાખી દેવાનો। અને આપણે જેટલો લુવાની જરૂર છે ને એટલો લોટ અત્યારે લીધેલો છે। હવે થોડું થોડું પાણી લેતા આપણે લોટને કૂણવવાનો છે।
તો અહીંયા તમે લોટનો કલર જોઈ શકો છો કે ડાર્ક છે. જેમ જેમ લોટને આપણે કૂણવશું ને એમ લોટનો કલર સરસ લાઇટ થતો જશે. આ પ્રોસેસ કરવાથી જ તમારા ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી મસ્ત સોફ્ટ તૈયાર થશે. અને આ રીતે તમે આંગળાનો ઉપયોગ કરશો ને એટલે લોટ એકદમ મસ્ત કૂણવાતો જશે. અહીંયા મેં ગાંઠિયાનો લોટ સરસ કૂણવી લીધો છે અને તમે બંને લોટના કલરનો ડિફરન્સ પણ જોઈ શકો છો. આ લોટ સરસ કૂણવાતા લાઇટ કલરનો થઈ ગયો છે અને આ લોટ થોડો ડાર્ક છે. અને બંને લોટની લચક પણ તમને બતાવી દઉં. અહીંયા જુઓ કે જે આપણે કૂણવીને રાખેલો લોટ છે ને એ આ રીતે લાંબો કરીએ ને તો એકદમ સરસ લચક આવે છે. તમે જોઈ શકો છો કે આ રીતે ખેંચતા છતાં પણ આ લોટ બિલકુલ તૂટતો નથી. આ જ નિશાની છે તમારા ગાંઠિયા માટેના પરફેક્ટ લોટની. હવે આ લોટ તો તૈયાર થઈ ગયો. હવે તમને પહેલાં બાંધેલો લોટ પણ બતાવી દઉં કે એ લોટ આપણે આ રીતે કરીએ ને તો તૂટી જાય છે. તમે જોઈ શકો છો આ લોટમાં બિલકુલ લચક નહીં. આ રીતે લોટ બાંધીને તરત જ ગાંઠિયા બનાવશો તો તમારા ગાંઠિયા એકદમ કડક તૈયાર થશે. પણ લોટ કૂણવી અને તમે ગાંઠિયા બનાવશો ને એટલે તમારા ગાંઠિયા સોફ્ટ તૈયાર થશે. ગાંઠિયા બનાવવામાં આવી બધી નાની નાની બાબત તમે ધ્યાનમાં રાખશો ને તો પહેલી જ વખતમાં તમારા ગાંઠિયા પરફેક્ટ તૈયાર થશે. ગાંઠિયા બનાવવા માટે આ રીતે મશીન લીધેલો છે અને ગાંઠિયાની જાળી આ રીતે મોટા કાણાની આવે છે. જાળી આપણે મશીનમાં ફિટ કરી દઈશું. મશીન અંદરના ભાગમાં તેલથી ગ્રીસ કરી લેશું. અહીંયા લોટ આપણે કેવો રાખવાનો છે એ વાત પણ ખાસ ધ્યાનમાં રાખવાની. તમે જુઓ કે લોટ આ રીતે આપણે મીડિયમ સોફ્ટ રાખવાનો છે. ગાંઠિયાનો લોટ ક્યારેય પણ કઠણ નહીં રાખવાનો. કઠણ લોટ હશે ને તો તમારા ગાંઠિયા કડક તૈયાર થશે. મીડિયમ સોફ્ટ લોટ હશે ને તો તમારા ગાંઠિયા પરફેક્ટ તૈયાર થશે. હવે હાથ તેલવાળો કરી અને આપણે લોટનો લુવો તૈયાર કરી લેશું. અને મશીનમાં મૂકી દઈશું. મશીન પેક કરી દઈશું. અહીંયા મશીન પેક થઈ ગયું છે. હવે ગાંઠિયા બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આટલી વાતથી જ આપણા ગાંઠિયા તૈયાર નથી થઈ જતા. ગાંઠિયા બનાવવા માટે તેલનું ટેમ્પરેચર ખાસ મહત્ત્વનું છે. તેલનું ટેમ્પરેચર ચેક કરવાનું અને ગાંઠિયા બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ કેવી રાખવી એ બધી ટિપ્સ હું તમને આગળ સ્ટેપ બાય સ્ટેપ જણાવતી રહીશ. અને હા ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સના ઘરમાં આ રીતે ગાંઠિયાનું મશીન ના હોય. તો ગાંઠિયાનું મશીન ના હોય કે જારો ન હોય તો પણ તમારે ગભરાવાની જરૂર નથી. આજે હું તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ કે તમારે જારા કે મશીન વગર પણ તીખા ગાંઠિયા આરામથી બનાવી શકશો. અહીંયા ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધેલું અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેલનું આપણે ટેમ્પરેચર ચેક કરવાનું છે. તો લોટનો એક ટુકડો આપણે તેલમાં ઉમેરશું. અહીંયા જુઓ કે લોટનો ટુકડો તેલમાં ઉમેરતા તરત જ ઉપર નથી આવતો, થોડી વાર રહીને પછી ઉપર આવે છે. આટલું તેલ ગરમ હોવું જોઈએ. વધારે તેલ ગરમ થઈ ગયું હશે ને તો ગાંઠિયા ઉપરથી લાલ થઈ જશે અને અંદર કાચા રહેશે. પરિણામે ગાંઠિયા થોડા જ દિવસમાં એકદમ પોચા પડી જશે. હવે ગાંઠિયા બનાવી લઈએ. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની, જેથી તમે ગાંઠિયા તેલમાં પાડતા હોય ને તો તેલની વરાળ તમારા હાથમાં ના લાગે. તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો હવે ગાંઠિયા બનાવી લઈએ. મશીન આ રીતે ફેરવતું જવાનું અને જેવી રીતે આપણે સેવનું ગુચરું પાડીએ ને એ રીતે ગુચરું પાડી લેવાનું. અને વધારે તેલમાં ગાંઠિયા નથી ઉમેરવાના, જેથી બધા જ ગાંઠિયા એક સરખા તૈયાર થાય. અને છેલ્લે ભાગે તમે આંગળીથી આ રીતે પાડી અને વચ્ચે ગાંઠિયાનું ગુચરું લઈ શકો છો. અને તમે જુઓ કે જેમ જેમ ગાંઠિયા તળાતા જશે ને એમ ઉપર આવતા જશે. અને ગાંઠિયા બનાવવામાં એકદમ ઓછું તેલ પણ નથી ઉમેરવાનું. કડાઈમાં તમે ઓછું તેલ ઉમેરશો ને તો પણ તમારા ગાંઠિયા થોડા કડક થશે. હવે એક બાજુ ગાંઠિયા સરસ તળાઈ જાય ને એટલે આ રીતે પલટાવી લેવાના. આ ગાંઠિયામાં આપણે કોઈ ફૂડ કલરનો ઉપયોગ નથી કરેલો, પણ બજારમાં મળતા ગાંઠિયામાં એ લોકો ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ કરતા હોય છે. અને અહીંયા જુઓ કે બધા જ ગાંઠિયા ઉપર આવી ગયા છે. મીન્સ કે આપણા ગાંઠિયા પરફેક્ટ તળાઈ ગયા છે.
અને તેલમાં બબલ્સ એકદમ ઓછા થઈ જાય ને એટલે સમજી લેવાનું કે તમારા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તૈયાર કરેલા ગાંઠિયા એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે ગાંઠિયા પાડી લેશું. આ એક મશીનના ગાંઠિયા થઈ જાય ને પછી ફ્રેન્ડ્સ તમને આગળ જણાવું કે તમે મશીન વગર ગાંઠિયા કઈ રીતે બનાવી શકો છો. અને મશીનમાં ગાંઠિયા પાડી લ્યો ને એટલે એક વખત આ રીતે ઉલટો આટો ફેરવી દેવાનો, જેથી મશીનમાંથી વધારાનો લોટ બહાર ના આવે. હવે તમને આગળ કહેલું એમ કે મશીન કે જારો ન હોય તો ગાંઠિયા કઈ રીતે બનાવવા, તો આ રીતે ખમણી તો લગભગ બધાના ઘરમાં હોય જ છે. અને આ લોટ મશીનમાં ભરવા કરતાં થોડોક ઢીલો કરેલો છે. થોડું પાણી ઉમેરી અને લોટને ઢીલો કરી દેવાનો અને કાણા આ રીતે આપણી સાઈડ રાખવાના. બસ આ રીતે તમે કરશો ને એટલે તમારા જારા કે મશીન વગર પણ પરફેક્ટ ગાંઠિયા તૈયાર થઈ જશે. અને આ રીતે ખમણીથી ગાંઠિયા પાડતા હોય ને એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની, જેથી હાથમાં વરાળ ના લાગે. ખમણી સેજ આ રીતે હલાવશો ને એટલે ખમણીમાં રહેલા બધા જ ગાંઠિયા તેલમાં પડી જશે. થોડાક તળાય એટલે ગાંઠિયા આ રીતે પલટાવી લેવાના. અહીંયા આ ગાંઠિયા પણ એકદમ સરસ તળાઈ ગયા છે. તો તળેલા ગાંઠિયા એક પ્લેટમાં લઈ લેશું. તો આપણા બધા જ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ તમે લુક જોઈ શકો છો કે બજારના ગાંઠિયા લાવો ને એના કરતાં પણ મસ્ત કલર આવેલો છે અને સોફ્ટ તો એટલા કે હાથ અડાડતા જ ભૂકો થઈ જાય. તો આ ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી છે અને ખાવામાં એકદમ સોફ્ટ છે. અહીંયા તમે જુઓ કે હાથમાં લેતા જ આ ગાંઠિયા ભૂકો થઈ જાય છે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.